નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે તમારી સમક્ષ આવનારી જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એમાં ઉપયોગી થઈ શકે એવા બંધારણના પ્રશ્ન જવાબની યાદી છે જે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે એવા મોસ્ટ આઈએમપી કહી શકાય એવા પ્રશ્ન જવાબ તમારી સમક્ષ રજૂ કરીએ છીએ। એ પહેલાં જો સબસ્ક્રાઈબ ન કરેલી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને નવા નવા વિડીયોઝની જાણકારી ફ્રી ઓફમાં મળતી રહેશે। આ બંધારણના પ્રશ્ન જવાબ છે આવનારી પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે, માટે તમારા માટે આઈએમપી પ્રશ્ન જવાબ છે। આવા પ્રશ્ન જવાબથી તમારું જ્ઞાન સતત વધતું રહેશે। જોતા રહો વિડીયો, જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો। વિડીયો આગળ વધારીએ, પ્રશ્ન જવાબની યાદી તમારા સમક્ષ રજૂ કરીએ છીએ। જેમાં જોઈએ હિસાબી અધિકારી વર્ગ 2ની જે પરીક્ષા હતી 2008માં, એની અંદર બંધારણના જે પ્રશ્ન જવાબ પૂછાયેલા છે એ જોઈ લઈએ। ભારતીય બંધારણમાં હાલ કુલ કેટલા પરિશિષ્ટો છે? એમાં જવાબમાં આવશે 12 પરિશિષ્ટો। ભારતનું બંધારણ કઈ તારીખે ઘડાઈને પૂર્ણ થયું હતું? જવાબમાં આવશે 26મી નવેમ્બર 1949। પણ અમલમાં ક્યારે આવ્યું હતું? 26મી જાન્યુઆરી 1950માં અમલમાં આવ્યું હતું, બરાબર? યાદ રાખજો। પંચાયતી રાજને બંધારણીય દરજ્જો આપતું બિલ ક્યારે પસાર થયેલું છે? જવાબમાં આવશે ઈસવીસન 1992માં એ બિલ પસાર થયેલું છે। હિજરી સંવતની શરૂઆત ક્યારે થઈ હતી? તો હિજરી સંવતની શરૂઆત ઈસવીસન 612માં થઈ હતી। યાદ રાખજો, ક્યારે થઈ હતી? ઈસવીસન 612માં। ત્યાર પછી છે સબ રજિસ્ટ્રાર વર્ગ 3 2013ની પરીક્ષા જે લેવાયેલી હતી એમાં બંધારણના પ્રશ્ન જવાબ જોઈએ। ગુજરાત વિધાનસભા ગૃહમાં હાલ કેટલી ધારાસભ્યોની બેઠકો મંજૂર થયેલ છે? જવાબમાં આવશે 182 બેઠકો છે મંજૂર થયેલી છે। સોલિસિટર જનરલ શું છે? એમાં જવાબમાં આવશે સરકાર પક્ષે કાનૂની સલાહકાર છે। સોલિસિટર જનરલ શું છે? સરકાર પક્ષે કાનૂની સલાહકાર છે। ત્યાર પછી છે સર્વોચ્ચ અદાલત પાસે કાનૂની સલાહ કોણ માગી શકે છે? સર્વોચ્ચ અદાલત પાસે કાનૂની સલાહ માગી શકે રાષ્ટ્રપતિ। ત્યાર પછી જોઈએ કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા નીચેનામાંથી કઈ ફરજ બજાવતા નથી? જવાબમાં આવશે બધા જ વેપાર, યાંત્રિક ઉત્પાદન અને નફા નુકસાનના હિસાબોના ઓડિટ અહેવાલ તૈયાર કરવા, એની કંઈ ફરજ બજાવતા નથી। રાષ્ટ્રપતિ દ્વારા બહાર પડાતા વટહુકમથી સંસદ દ્વારા કેટલા સમયમાં મંજૂરી લેવી પડે છે? રાષ્ટ્રપતિ દ્વારા બહાર પડાતા વટહુકમથી સંસદ દ્વારા કેટલા સમયમાં મંજૂરી લેવી પડે છે? એમાં જવાબમાં આવશે 6 માસ, 6 મહિના સમયમાં મંજૂરી લેવી પડે છે। ત્યાર પછી છે જ્યારે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિ એમ બંને હોદ્દા ખાલી હોય ત્યારે રાષ્ટ્રપતિની ફરજ કોણ બજાવશે? એમાં જવાબમાં આવશે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ છે એ રાષ્ટ્રપતિની ફરજ બજાવશે। બે હોદ્દા ઉપર ન હોય રાષ્ટ્રપતિ ને ઉપરાષ્ટ્રપતિ, તો કોણ ફરજ બજાવશે? તો કે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ હોય એ તેમની ફરજ બજાવે છે। બંધારણની કઈ કલમ અનુસાર રાષ્ટ્રપતિના હોદ્દાની ઉમેદવારી કરવા યોગ્યતા નક્કી કરવામાં આવી છે? જવાબમાં આવશે કલમ 58। એના દ્વારા શું છે? તો કે યોગ્યતા નક્કી કરવામાં આવેલી છે। વર્તમાન બંધારણમાં કેટલા અનુચ્છેદ અને પરિશિષ્ટ છે? તો કે વર્તમાન બંધારણમાં 444 અનુચ્છેદ છે અને 12 પરિશિષ્ટ છે। ત્યાર પછી જોઈએ રાષ્ટ્રપતિ તેમનું રાજીનામું કોને આપે છે? તો એમાં જવાબમાં આવશે ઉપરાષ્ટ્રપતિને તેનું રાજીનામું આપે છે। ભારતના બંધારણના કયા ભાગમાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારને ભારતના નાગરિકના મૂળભૂત હક્કો તરીકે સ્વીકારવામાં આવ્યા છે? ભારતના બંધારણના કયા ભાગમાં સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારને ભારતના નાગરિકના મૂળભૂત હક્કો તરીકે સ્વીકારવામાં આવ્યો છે? જવાબમાં આવશે ત્રીજા ભાગ દ્વારા, ત્રીજા ભાગના જે મૂળભૂત હક્કો દ્વારા એ સ્વીકારવામાં આવેલા છે। આપણા બંધારણમાં કુલ કેટલા પ્રકારની રીતનો ઉલ્લેખ થયેલો છે? તો કે કુલ છે 5 પ્રકારની રીતનો ઉલ્લેખ થયેલો છે। રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ કોણ હોય છે? એમાં જવાબમાં આવશે વડાપ્રધાન। રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ કોણ હોય છે? વડાપ્રધાન હોય છે। ભારતમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે કેટલામાં નાણાં પંચની રચના કરી છે? ભારતમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે કેટલામાં નાણાં પંચની રચના કરી છે? તો કે 14માં નાણાં પંચની રચના કરી છે।
નીચેનામાંથી ક્યાં ભારત સરકારના સર્વપ્રથમ કાયદાકીય અધિકારી છે? યાદ રાખજો, એટર્ની જનરલ છે સર્વપ્રથમ કાયદાકીય રીતે અધિકારી છે. ત્યાર પછી છે રાષ્ટ્રપતિ શાસનની જોગવાઈ ભારતના બંધારણના કઈ કલમમાં છે? તો રાષ્ટ્રપતિ શાસનની જોગવાઈ છે ભારતના બંધારણની 356મી કલમમાં છે. ભારત સંઘમાં એક નવું રાજ્ય ઉમેરવાનું થાય ત્યારે બંધારણના કયા પરિશિષ્ટમાં સુધારો કરવો પડે? કે નવું રાજ્ય ઉમેરવાનું થાય ત્યારે બંધારણના જે પહેલો છે પરિશિષ્ટ એમાં સુધારો કરવો પડે છે. જાહેર હિસાબ સમિતિમાં કેટલા સભ્યો હોય? તો કે જાહેર હિસાબ સમિતિ હોય એમાં લોકસભાના 15 હોય અને રાજ્યસભાના 7 સભ્યો હોય. ત્યાર પછી એકાઉન્ટ ઓફિસર 2005ની જે એક્ઝામ છે એના વિશેની યાદી છે, એમાં પ્રશ્ન જવાબ પૂછાયેલો છે. એમાં જુઓ, લોકસભાના પ્રથમ સ્પીકર કોણ છે એવું પૂછાઈ ગયું છે. ઘણી વાર પ્રશ્ન છે એ પૂછાઈ જાય, તો યાદ રાખજો લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? ગણેશ વાસુદેવ માળવંકર. મદદનીશ ખેતી નિયામક બાગાયતી ઓફિસર 2008ની જે એક્ઝામ લેવાઈ હતી એમાં જે પ્રશ્ન જવાબ પૂછાય છે એની યાદી જોઈએ. બંધારણનો કયો સુધારો પંચાયતી રાજ અંગેનો છે? યાદ રાખજો 73મો સુધારો છે પંચાયતી રાજ અંગેનો છે. નીચેનામાંથી કોણ પાર્લામેન્ટનું સભ્ય હોતું નથી? પાર્લામેન્ટનું સભ્ય કોણ નથી? વિધાનસભાના ઉપાધ્યક્ષ છે એ પાર્લામેન્ટનું સભ્ય નથી. બાકીના વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને રાજ્યસભાના ઉપાધ્યક્ષ છે એ બધા પાર્લામેન્ટના સભ્ય કહેવાય, પણ વિધાનસભાના ઉપાધ્યક્ષ છે એ પાર્લામેન્ટના સભ્ય નથી. કાશ્મીર વિધાનસભાની મુદત કેટલી વર્ષની છે? તો કે 6 વર્ષની છે. મુદત છે વિધાનસભાની 6 વર્ષની છે. રાષ્ટ્રપતિને કેટલા વર્ષની મુદત માટે ચૂંટવામાં આવે? યાદ રાખજો 5 વર્ષની મુદત માટે ચૂંટવામાં આવે છે. યુનિવર્સિટીના કુલપતિની મુદત કેટલા વર્ષ માટે હોય છે? તો યુનિવર્સિટીના કુલપતિની મુદત છે એ 2 વર્ષ માટે હોય છે. ભારતના બંધારણે માન્ય કરેલી ભાષાઓની સંખ્યા કેટલી છે? ઓકે, ભારતના બંધારણે માન્ય કરેલી ભાષાની સંખ્યા છે, તો યાદ રાખજો ભારતના બંધારણે માન્ય કરેલી ભાષાઓની સંખ્યા કેટલી છે? 22 છે. કેટલી આવશે? 22. ત્યાર પછી છે ભારતમાં આયોજન પંચ કયા વર્ષમાં સ્થાપવામાં આવ્યું હતું? આયોજન પંચ છે ઈસવીસન 1950માં સ્થાપવામાં આવ્યું હતું. ભારતમાં કયા રાજ્યના નાગરિકોને બેવડું નાગરિકત્વ મળ્યું છે? તો ભારતમાં કાશ્મીરના નાગરિકોને બેવડું નાગરિકત્વ મળ્યું છે. ત્યાર પછી છે મદદનીશ એન્જિનિયરની એટલે કે એન્જિનિયર તરીકેની વિદ્યુત એન્જિનિયર તરીકેની 2006ની પરીક્ષા હતી, એમાં બંધારણને લગતા જે પ્રશ્ન જે પૂછાય છે એની યાદી જોઈએ. ભારતના રાષ્ટ્રપતિને ધારાકીય બાબત અંગે સલાહ આપવાનું કામ કોણ કરે છે? તો રાષ્ટ્રપતિને ધારાકીય બાબત અંગે સલાહ આપવાનું કામ કોણ કરે છે? એટર્ની જનરલ કરે છે. કયું ગૃહ ઉપલું ગૃહ કહેવાય? તો કે રાજ્યસભા છે એ ઉપલું ગૃહ છે ને વિધાનસભા નીચલું ગૃહ છે. બંધારણની 370મી કલમ કયા રાજ્યને વિશિષ્ટ દરજ્જો આપે છે? 370મી કલમ છે જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ દરજ્જો આપે છે. રાજ્યસભાના અધ્યક્ષ શું કહેવાય? તો કે હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ બને છે. રાજ્યસભાના જે અધ્યક્ષ હોય એ હોદ્દાની રૂએ શું બને છે? ઉપરાષ્ટ્રપતિ બને છે. જુનિયર સહાયક વિદ્યુત નિરીક્ષક વર્ગ 2 2005માં જે એક્ઝામ લેવાયેલી છે એમાં જોઈએ. સ્વતંત્ર ભારતના રાજ્ય બંધારણનો અમલ નીચેના પૈકી કયા એક વર્ષની 26મી જાન્યુઆરીથી કરવામાં આવેલો હતો? એમાં જવાબમાં યાદ રાખજો 1950થી કરેલો હતો. ભારતના બંધારણનું આમુખ કોણે રજૂ કર્યું છે? તો આમુખ રજૂ કરેલું છે જવાહરલાલ નહેરુએ રજૂ કરેલું છે. ત્યાર પછી છે મદદનીશ ચેરિટી કમિશનર 2006ની એક્ઝામ જે લેવાયેલી તેના પ્રશ્ન જવાબની યાદી. આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? એમાં જવાબમાં આવશે જવાહરલાલ નહેરુ. આપણા બંધારણનો અમલ ક્યારથી થયેલો હતો? તો કે 26મી જાન્યુઆરી 1950ના દિવસથી થયેલો હતો. ચાલો ત્યાર પછી આગળ વધીએ. સંસદમાં કોનો સમાવેશ થાય છે? તો કે લોકસભા, રાજ્યસભા, રાષ્ટ્રપતિ બધાનો સમાવેશ થાય છે, એટલે ઓપ્શન સાચો છે. નીચેનામાંથી કયું ગૃહ કાયમી ગૃહ છે? તો કે રાજ્યસભા છે એ ગૃહ કાયમી ગૃહ છે, એટલે સી આન્સર આવશે.
રાજ્યના મુખ્ય પ્રધાનની નિમણૂક કોણ કરે છે? તો કે રાજ્યના મુખ્ય પ્રધાનની નિમણૂક કોણ કરે? રાજ્યપાલ કરે. રાષ્ટ્રીય કટોકટી દરમિયાન લોકસભાની મુદત કેટલા સમય સુધી લંબાવાય છે? તો કે રાષ્ટ્રીય કટોકટી દરમિયાન લોકસભાની મુદત છે એ 1 વર્ષ માટે લંબાવાય છે. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકનું અધ્યક્ષપદ છે એ લોકસભાના અધ્યક્ષ સંભાળે છે. કઈ અદાલતના ચુકાદા ભારતની કઈ પણ અદાલતમાં પડકારી શકાતી નથી? તો કે સર્વોચ્ચ અદાલતનો ચુકાદો છે એ પછી બીજી કઈ અદાલતમાં પડકારી શકાતો નથી. સરકારની રચના કેવી બહુમતી જોઈએ? તો કે સ્પષ્ટ બહુમતી જોઈએ. સંસદ તેના કેટલા સભ્યોની બહુમતીથી સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને પદભ્રષ્ટ કરી શકે છે? તો કે 2/3 સભ્યોની બહુમતીથી પદભ્રષ્ટ કરી શકે છે. ત્યાર પછી પ્રશ્નપત્ર 1 નોંધણી નિરીક્ષક વર્ગ 2ની જે એક્ઝામ છે 2002માં લેવાયેલી હતી એના પ્રશ્ન જવાબની યાદી છે જોવાની છે. એમાં બંધારણના પ્રશ્ન કેવા પૂછાય છે? રાજ્ય સરકારને બંધારણની કઈ કલમ પ્રમાણે ગામડામાં પંચાયત સ્થાપવાની સત્તા આપવામાં આવે છે? એમાં કલમ આવશે 40મી કલમ પ્રમાણે ગામડામાં પંચાયત સ્થાપવાની સત્તા આપવામાં આવે છે. ભારતના રાષ્ટ્રધ્વજમાં લીલો રંગ એ શેનું પ્રતીક માનવામાં આવે છે? તો કે વિકાસનો પ્રતીક માનવામાં આવે છે. ભારતમાં કયા રાજ્યને અલગ બંધારણ છે? યાદ રાખજો, જમ્મુ કાશ્મીરને શું છે? અલગ બંધારણ છે. ભારતની પ્રથમ સ્ત્રી રાજદૂત કોણ હતા? એમાં જવાબમાં આવશે વિજયલક્ષ્મી પંડિત. ભારતમાં પ્રથમ સામાન્ય ચૂંટણીઓ ક્યારે થઈ હતી? ઈસવીસન 1952માં પ્રથમ સામાન્ય ચૂંટણીઓ થઈ હતી. લોકસભાની બેઠકનું સંચાલન કોણ કરે છે? તો લોકસભાની બેઠકનું સંચાલન છે સ્પીકર કરે છે. કયું રાજ્ય લોકસભાની વધુ બેઠકોનું પ્રતિનિધિત્વ કરે છે? કયું રાજ્ય લોકસભાની વધુ બેઠકોનું પ્રતિનિધિત્વ કરે છે? તો કે ઉત્તર પ્રદેશ. રાજ્યપાલને સોગંદ કોણ ખવડાવે છે? તો કે રાજ્યપાલને સોગંદ છે રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ લેવડાવે છે. રાષ્ટ્રપતિ કઈ કલમ નીચે રાજ્ય સરકારને બરતરફ કરી શકે? રાષ્ટ્રપતિ કઈ કલમ નીચે રાજ્ય સરકારને બરતરફ કરી શકે? 356મી કલમ પ્રમાણે. જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ કોણ હોય છે? તો જે જિલ્લા આયોજન મંડળના અધ્યક્ષ છે કલેક્ટર હોય છે. પ્રશ્નપત્ર 2 નોંધણી નિરીક્ષક વર્ગ 2ની એક્ઝામ લેવાયેલી હતી એમાં જોઈએ. ભારતના મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક નીચેના પૈકી એક દ્વારા કરવામાં આવે છે. એમાં કોણ હશે? તો કે નોંધણી નિમણૂક ચૂંટણી કમિશનરની નિમણૂક છે રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. શિક્ષણ અધિકારી વર્ગ 2 2006ની જે એક્ઝામ લેવાયેલી છે એમાં પ્રશ્ન જવાબ કેવા પૂછાય છે જોઈ લઈએ. સ્વતંત્ર ભારતની લોકસભાના સૌપ્રથમ સ્પીકર કોણ હતા? તો સૌપ્રથમ સ્પીકર છે એ ગણેશ વાસુદેવ માળવણકર હતા. આ દરેક એક્ઝામની અંદર આપણે જોઈ શકીએ ઘણીવાર પૂછાઈ ગયેલો છે. લોકસભામાં પ્રતિનિધિત્વ માટે ગુજરાતની કેટલી બેઠકો ધરાવે છે? તો લોકસભામાં કેટલી બેઠક આવશે? 26 બેઠક આવશે. સ્વતંત્ર ભારતે પોતાના બંધારણનો અમલ ક્યારથી શરૂ કરેલો હતો? તો કે અમલ છે 1950માં 26મી જાન્યુઆરીથી શરૂ કરેલો હતો. તો આ તો અત્યાર સુધીના બંધારણને લગતા પ્રશ્ન જવાબની યાદી. આ બીજા પ્રશ્ન જવાબની યાદી માટે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, જેથી તમને નવા વિડીયોઝની જાણકારી મળતી રહેશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જોતા રહો વિડીયો, જ્ઞાનમાં વધારો કરતા રહો. થેન્ક યુ વેરી મચ. ટેક કેર.